હવે આપણે સ્ટડી કરીશું સેકન્ડ યુનિટમાં સેશન 3 જેનું નામ છે વૃદ્ધ વ્યક્તિની પ્રાથમિક જરૂરિયાતો પૂરી પાડવી. વૃદ્ધ વ્યક્તિ કે જે ઓલ્ડ એજમાં આવી ગયેલો પીપલ છે, પર્સન છે, તેને આપણે પ્રાથમિક જરૂરિયાત એક સહાયક તરીકે કેવી રીતે પૂરી પાડશું તે આપણે ભણવાનું છે. તો એમાં એક વૃદ્ધ વ્યક્તિના વિચારો છે જે એરિક્સનના મત મુજબ આપણે ફર્સ્ટલી ભણીશું કે વૃદ્ધ વ્યક્તિના વિચારો કેવા હોય છે. તો વૃદ્ધ વ્યક્તિના કાર્યો જેવા કે પોતાની ઓળખ જાળવણી કરવી જોઈએ, અને જેમ જેમ એ વૃદ્ધ થતો જાય છે તેમ તેમ એ માનસિક અને શારીરિક રીતે અસ્વસ્થ બનતા જાય છે. ત્યારે વસિયતનામું લખે છે, એટલે કે પોતાની જે પ્રોપર્ટીઝ છે એ કોના નામે કરવી એને કહેવાય વસિયતનામું, એ એક તૈયાર કરે છે અને પ્રિયજનના સલાહ સૂચન આપે છે. પ્રિયજનોને ખુદ સલાહ સૂચનો આપે છે કે મતલબ ફેમિલીની કેર કેવી રીતે કરવી, સમાજમાં કેવી રીતે વર્તન કરવું વગેરે. એક મોટા વ્યક્તિ તરીકે નાના વ્યક્તિઓને તે સમજાવે છે અને પોતાના જીવનનું સર્વયું બનાવે છે. સર્વયું મતલબ કે અત્યાર સુધીમાં એને શું શું શીખ્યું, કઈ બાબતે દુઃખ અનુભવ્યું, કઈ બાબતે સુખ અનુભવ્યું, આ એક બાબત એક સર્વયું કાઢે છે અને પોતાના જીવનને સાર્થક કરવા માટે મથે છે. આ એક એરિક્સનના મત મુજબ વૃદ્ધ વ્યક્તિનું વિચારો દર્શાવ્યા છે એરિક્સને. અને હવે આપણે ભણીશું વિચારવાની અને શીખવાની ક્ષમતાઓ જે વૃદ્ધમાં કેવી રીતે ધીમે ધીમે ઘટતી જાય છે એ ભણવાનું છે. તો ઉંમર વધતાં તેમનું મગજ એ સંકોચન પામે છે અને ટૂંકું અને સારું આપણે એને જણાવવું જોઈએ, જેથી તે સારી રીતે સમજી શકે. અને સારી વસ્તુ શીખવા એ સક્ષમ નથી હોતો અને મૂંઝવણમાં હોય છે, આથી વાતચીત કરવામાં પણ તે અક્ષમ હોય છે. અને ઉંમર વધતાં લંકવા જેવો રોગ થાય છે, આથી તે બોલી શકતો પણ નથી અને પ્રશ્ન પણ નથી કરી શકતો. અને ધીમે ધીમે તેની જોવાની ક્ષતિ, સાંભળવાની ક્ષતિ જોવા મળે છે. હવે જ્યારે વૃદ્ધ વ્યક્તિની આવી કન્ડિશન છે ત્યારે આપણે એક સહાયક સ્વરૂપે એને આપણે કેવી રીતે હેન્ડલ કરવું જોઈએ અને કેવી રીતે તેને ગાઈડન્સ આપવું જોઈએ અને કેવી રીતે તેની હેલ્પ કરવી જોઈએ એ આપણે એક સહાયક તરીકે ભણવાનું છે. તો એમાં આવશે ફર્સ્ટ, અગર તે જોઈ શકતું નથી તો આપણે તેને ચશ્મા પ્રોવાઈડ કરવી જેથી તેને બરાબર વૃદ્ધ વ્યક્તિ એ જોઈ શકે. સાંભળવાનું સાધન પ્રોવાઈડ કરવું જો તે સાંભળી શકતું ના હોય તો, અને ધીમે અને સ્પષ્ટ તેમને સમજાવવું, કારણ કે તેમની સાંભળવાની શક્તિ અને સમજવાની શક્તિ એ ખૂબ ઓછી થઈ ગયેલી હોય છે. માહિતી એ સરળ અને સચોટ રજૂ કરવી, તેને સમજાય એવા શબ્દોમાં એને સમજાવવી જેથી તે વાતને બરાબર સમજી શકે. વાંચવાનું હોય તો તે પ્રકારે પૂરતું વાંચવાનું હોય તો પ્રકાશ પૂરતો હોવો જોઈએ, સમજી શકે તેવા શબ્દોમાં તેને સમજાવવું જોઈએ અને પુનરાવર્તન એ વારંવાર કરવું જોઈએ જેથી તે પોતાની જે કન્ડિશન ચાલી રહી છે તે બરાબર સમજી શકે. અને વિસ્તાર એ શાંત હોવું જોઈએ જ્યારે આપણે તેને સમજાવી રહ્યા છીએ ત્યારે. અને પૂછવાની પરવાનગી એ આપણે વૃદ્ધને આપીએ જેથી એની હર એક પ્રોબ્લેમ, હર એક ક્વેરી એ સોલ્વ થઈ શકે. અને હવે લાસ્ટ ભણીશું આપણે સુરક્ષા અને સલામતીની જરૂરિયાતો. વૃદ્ધ વ્યક્તિને કઈ સુરક્ષાની જરૂર છે, કઈ સલામતીની જરૂર છે એ આપણે જરૂરિયાતો ભણીશું. સલામતી એ દરેક વયજૂથમાં ઇમ્પોર્ટન્ટ હોય છે. વૃદ્ધની અમુક સ્થિતિ જેમ કે માનસિક છે, શારીરિક ખોટ છે, નબળું સંતુલન છે એવી, અને જેમ કે સ્નાયુ એને નબળા પડી ગયા છે, તેમની સલામતી એ આવી કન્ડિશનમાં ખૂબ જ જરૂરી છે. તેમને અકસ્માત થઈ શકે છે, જેવું કે લપસી જવું, પડી જવું રસ્તા પર કે ગાડી પરથી આક્રમણ થઈ મતલબ પડી જવું, ચાલુ કરવત છે વિદ્યુતવાળો તેના પર હાથ નાખી દેવું તો એ કપાઈ જવું, તબીબી ગોળીઓ એકસાથે ખાઈ લે તો તેને શારીરિક રીતે પણ તકલીફો થઈ શકે છે, મૂંઝવણ અનુભવે છે, દ્રષ્ટિની પ્રોબ્લેમ આવી શકે છે, શ્રવણ શક્તિ એ ગુમાવી બેસે છે, નબળી અને નિર્ણય શક્તિથી તે પોતાની પરિસ્થિતિ ઉપર ખૂબ ખતરનાક રીતે આવી પડે છે. ત્યારે આવા દર્દીના વિભાગો એ જોખમ મુક્ત અને સલામત હોવા જોઈએ. આ હતી દર્દીની સુરક્ષા અને સલામતીની જરૂરિયાતો. હવે ભણીશું આપણે ખોરાક અને પ્રવાહીની જરૂરિયાતો. ખોરાક અને પાણીની જરૂરિયાત એ વયજૂથ મુજબ બદલાય છે. વૃદ્ધ થાય તેમની કેલરી જરૂરિયાત ઘટતી જાય છે. યંગની કમ્પેરિઝનમાં આપણે જોઈએ તો વૃદ્ધ વ્યક્તિની કેલરી છે એને કેલરીની જરૂરિયાત છે ધીમે ધીમે ઘટતી જાય છે અને વૃદ્ધ વ્યક્તિને ઓછી જોઈએ જ્યારે યંગ લોકોને વધારે જોઈએ છે. વૃદ્ધને પણ સારા આહારની જરૂર છે. વૃદ્ધની પણ ઇમ્યુનિટી પાવર લો થવા લાગે છે, આથી એમને પણ એક સારા આહારની જરૂર છે. યુવાન એ એકસાથે જમવાનું લઈ શકે છે, પણ વૃદ્ધો એ થોડો ખોરાક પૂરા દિવસમાં લેવો જોઈએ. યંગ છે એની પાચન શક્તિ બરાબર હોય છે, આથી તે એકસાથે ખોરાક લઈ શકે તો એને કોઈ પ્રોબ્લેમ નથી. જ્યારે વૃદ્ધ વ્યક્તિની એની કમ્પેરિઝનમાં
જે ડાયજેસ્ટિવ સિસ્ટમ છે એ લો પડી ગઈ હોય છે, એનું ફંક્શન છે ધીમે ધીમે ઘટવા લાગ્યું હોય છે. આથી તેને ખોરાક છે એ સ્મોલ અમાઉન્ટમાં અને વારે ઘડીએ એટલે કે ફ્રિકવન્ટલી લેવું જોઈએ. એકદમ પચાવી શકાય તેવો ડાયજેસ્ટેબલ ખોરાક એને પ્રોવાઈડ કરવો જોઈએ અને વિટામિન રીચ હોવો જોઈએ, જેના કારણે તેની ઇમ્યુનિટી પાવર છે થોડો ડેવલપ થઈ શકે. તે ઉપરાંત પ્રવાહી પણ એ એકસાથે લઈ શકતા નથી, આથી એના માટે ચમચીનો યુઝ પણ કરવો જોઈએ અને વારંવાર પાણી પણ આપવું જોઈએ. પાણી માટે પૂછતા રહેવું જોઈએ અને જો તે ગળી શકે એમ હોય તો તેને મોઢા દ્વારા જ ખોરાક આપવો જોઈએ, અને જો વ્યક્તિ છે એ ગળી શકે એમ ન હોય ખોરાકને તો રાઈલ્સ ટ્યુબના થ્રુ પરિચારિકાએ તેને આ ટાઈપની સેવાઓ પૂરી પાડવી જોઈએ. હવે આપણે ભણીશું દર્દી માટે રહેવાસીઓને જરૂરી ખોરાક અને પ્રવાહી મોટાભાગે સામાન્ય ફરજ સહાયકો પૂરા પાડે છે. આમાં આપણે દર્દીની એવી કન્ડિશન ભણવાની છે કે જેના કારણે દર્દી છે પોતાના સેલ્ફની કેર લઈ શકતું નથી, પોતાની ટ્રીટમેન્ટ છે પ્રોપર કરાવી શકતું નથી. આથી એક સહાયકે તેની કેવી રીતે કેર કરવી એ આપણે ભણીશું. તો ફર્સ્ટલી આપણે દર્દીની પ્રોબ્લેમ ભણીશું. પ્રોબ્લેમ જેવી કે વૃદ્ધમાં ખોરાક અને પ્રવાહી ઘટવાને કારણે, જેમાં ખોરાક અને પ્રવાહી પ્રોપર લઈ શકતું નથી, એ માટે જેમાં ફર્સ્ટ આવશે નાણું. જો વ્યક્તિ પાસે નાણું ખૂટી પડે તો તે ખોરાક લઈ શકતો નથી. અને બીજું આવશે શારીરિક તંદુરસ્તી. શારીરિક ચાલીને ચાલતા હોય તો અસ્વસ્થ હોય તેને કાંટાવાળી ચમચી અથવા તો વ્યક્તિના સહાયની જરૂર પડે છે. જે શારીરિક રીતે મતલબ અસ્વસ્થ હોય તો એ વ્યક્તિ પોતાની રીતે મતલબ ખોરાક લઈ શકશે નહીં, તો આ માટે તેને ચમચી અથવા તો સહાયકની જરૂર પડશે જેના થ્રુ એ પોતાનું ખોરાક લઈ શકે. બીજો આવશે માનસિક ક્ષમતા. મૂંઝવણ હોય તો તેને ખોરાક ભાવતું નથી, ટેન્શન વગેરે, સ્ટ્રેસ વગેરે એક્સેટ્રા હોય તો તે પોતાની ખોરાકની જે લેવાની ક્ષમતા છે, ખોરાક લેવાની જે રુચિ છે એ નીઘટી જાય છે. બીજું આવશે દાંત. તો દાંત ન હોય જેના કારણે એ ખોરાક ગળી શકે નહીં, ખોરાકને પચાવી શકે નહીં, આવી પ્રોબ્લેમ જોવા મળે છે. અને ગળવાની ક્ષમતા. જો ગળી ના શકે તો નળી નાખીને પણ ખોરાકને પ્રવાહી બનાવી આપવામાં આવે છે, અને જરૂરી હોય તો ચોકઠું પણ બનાવીને પેશન્ટને આપવામાં આવે છે, જેના કારણે ખોરાકને પચાવી શકે અને ગળી શકે. ગળવાની ક્ષમતા અમુક એવું હોય છે કે જે એસિડ પીધેલા પેશન્ટ્સ હોય છે અથવા તો ઇસોફિશિયલ એટલે કે અન્નળીના કોઈ ડિઝીઝ થયેલા હોય છે, તો આવા પેશન્ટ છે જેને ખોરાક ગળવામાં પ્રોબ્લેમ રહેતી જ હોય છે, તો આવા પેશન્ટને આપણે રાઈલ્સ ટ્યુબ આપવાની છે, અથવા તો રાઈલ્સ ટ્યુબ મતલબ પ્રોવાઈડ કરીએ તો એના થ્રુ એને ખોરાક આપી શકીએ, અથવા તો એને ચોકઠું જે 32 આપણે આર્ટિફિશિયલ બનાવીએ છીએ એ આપણે આપી શકીએ છીએ. અને જમવા માટે શાંત અને આપણે એની સેવાઓ જેવી કે જે એન્વાયરમેન્ટ છે એકદમ શાંત હોવું જોઈએ, જેના કારણે વ્યક્તિ સારી રીતે જમી શકે. પછી વધુ વખત તેને સ્મોલ અમાઉન્ટમાં જમવાનું આપવું જોઈએ, જેથી એની ડાયજેસ્ટિવ સિસ્ટમ છે પ્રોપર વર્ક કરે અને જે ફૂડ છે પ્રોપર ડાયજેસ્ટ થઈને જઈ શકે. પછી આવશે એને જે બી જમવાનું આપવામાં આવે તેને નોટ કરી નાખવું જોઈએ, એટલે કે ઇનપુટ જે પરિચારિકા દ્વારા નોટ કરવામાં આવે છે, એટલે કે આપણે જેને ઇનપુટ જમવાનું આપી રહ્યા છીએ, પ્રવાહી આપી રહ્યા છીએ વગેરે નોટિસ કરવાનું હોય છે, એનું અમાઉન્ટ લખવાનું હોય છે. અને અને જે બી શરીરની બહાર નીકળતું પ્રવાહી છે, પેશાબના થ્રુ નીકળે છે, પછી વોમિટિંગના થ્રુ નીકળે છે, એ પણ આપણે નોટિસ કરીને નોટ કરવાનું હોય છે. આ હતું આપણું થર્ડ સેશન જે અહીંયા કમ્પ્લીટ થાય છે.